હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ એડવાન્સ કેલ્ક્યુલસ. તો મિત્રો આપણે સેકન્ડ લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ્સ કોને કહેવાય. એના પરથી ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન જોયું હતું અને એના પરથી એક કન્ડિશન જોઈ હતી એફ ડબલ ડેશ એક્સ ગ્રેટર દેન 0 અને લેસ દેન 0 એની માટે કોન્કેવ અપવર્ડ થશે કે ડાઉનવર્ડ. અને એ કન્ડિશનનો યુઝ કરીને આપણે લાસ્ટ લેક્ચરમાં એક પોલિનોમિયલ ફોર્થ ડિગ્રી માટે જે ફંક્શન ગિવન હતું એની માટે જોયું હતું કે કયા ઇન્ટરવલમાં ફંક્શન છે એ કોન્કેવ અપવર્ડ થશે અને કોન્કેવ ડાઉનવર્ડ થશે. તેમાં જ આગળ વધતા આપણે આજે જોશું બે ફંક્શન માટે કે કયા ઇન્ટરવલમાં એ ફંક્શન કોન્કેવ અપવર્ડ થાય છે અને કોન્કેવ ડાઉનવર્ડ થાય છે, અને એના પરથી પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન જો એક્ઝિસ્ટ થતું હોય તો એ પણ મેળવશું. તો શરૂ કરીએ. તો મિત્રો આપણે આજે જે બે એક્ઝામ્પલ જોવાના છે એમાંથી પહેલો એક્ઝામ્પલ છે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ એક્સ, એક્સ બિલોંગ્સ ટુ આર. તો આ ફર્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. તો આપણી પાસે કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ્સ માટે કન્ડિશન શું હતી? એફ ડબલ ડેશ એક્સ ગ્રેટર દેન 0 હોય તો કોન્કેવ અપવર્ડ થશે, લેસ દેન 0 હોય તો ડાઉનવર્ડ થશે. અને આની માટે મારે જો ઇન્ટરવલ મેળવવું હોય તો કઈ રીતે મેળવશું? એફ ડબલ ડેશ ઓફ એક્સ ઇક્વલ ટુ 0 મૂકીને એક્સ ની વેલ્યુ મેળવશું. આ એક્સ છે એ આપણને ઇન્ટરવલ આપશે, એ જે આપણે પ્રીવિયસ લેક્ચરમાં જોયું છે. તો એ જ મેથડથી આપણે આ એક્ઝામ્પલ છે એ સોલ્વ કરવાનો છે. તો એની માટે મારે સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ જોતું હોય તો એની માટે પેલા ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ મેળવું, અને ઈ રેસ ટુ એક્સ નું ડેરિવેટિવ શું થાય? ઈ રેસ ટુ એક્સ. તો એ જ રીતે એનું સેકન્ડ ડેરિવેટિવ પણ શું થશે? ઈ રેસ ટુ એક્સ જ થશે. હવે ઇન્ટરવલ માટે શું કરતા હતા? એફ ડબલ ડેશ ઓફ એક્સ ઇક્વલ ટુ 0. તો આના પરથી શું મળશે? ઈ રેસ ટુ એક્સ ઇક્વલ ટુ 0. અને અહીંયા મળ્યું ઈ રેસ ટુ એક્સ ઇક્વલ ટુ 0. અને આપણને ખબર છે કે ઈ રેસ ટુ એક્સ છે એ ક્યારેય 0 નહીં થાય, એક્સપોનેન્શિયલ છે એ નેવર બી 0. તો આની કોઈ એક્સ ની એવી વેલ્યુ મળશે જ નહીં કે જ્યાં 0 થતું હોય. તો એના પરથી એફ ડબલ ડેશ એક્સ છે એ ક્યારેય 0 નહીં થાય. એટલે એક વસ્તુ તો ક્લિયર થઈ ગઈ કે આની માટે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન નહીં મળે, કારણ કે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન માટે શું હતું? એફ ડબલ ડેશ એક્સ છે એ 0 થવું જોઈએ. હવે અહીંયા 0 થશે નહીં. તો આપણને અહીંયા કોઈ એવો પોઈન્ટ નથી મળતો, ક્યાં આપણને જે ઇન્ટરવલ ગિવન છે એ માઇનસ ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી, આમાં કોઈ એવો પોઈન્ટ નથી મળતો કે જ્યાં એફ ડબલ ડેશ એક્સ 0 થાય. તો એનો મતલબ એવો થશે કે આખા ઇન્ટરવલમાં ફંક્શનનો નેચર છે એ સેમ જ રહેશે કોન્કેવિટી માટે. તો જો અપવર્ડ હોય તો અપવર્ડ રહેશે, ડાઉનવર્ડ હોય તો ડાઉનવર્ડ રહેશે. બરોબર. તો એની માટે હવે જોઈએ એફ ડબલ ડેશ એક્સ છે એની વેલ્યુ આર માંથી કોઈ પણ લ્યો અને એની વેલ્યુ શું મળે છે એ જો. ફોર એક્ઝામ્પલ હું 0 જ લઈ લો, 0 બિલોંગ્સ ટુ આર થશે. તો એફ ડબલ ડેશ ઓફ એક્સ ઇક્વલ ટુ ઈ રેસ ટુ એક્સ ગિવન છે. આની માટે શું થશે? એફ ડબલ ડેશ ઓફ 0 એટલે શું છે? ઈ રેસ ટુ 0, અને ઈ રેસ ટુ 0 ની વેલ્યુ 1, અને 1 છે એ ગ્રેટર દેન 0 મળ્યું. તો એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ એક્સ છે એ શું મળશે? ફોર એક્સ બિલોંગ્સ ટુ આર ઇઝ ઓલવેઝ કોન્કેવ અપવર્ડ. શું કામ? કારણ કે અહીંયા એફ ડબલ ડેશ એક્સ શું મળ્યું આપણને? ગ્રેટર દેન 0 હોય. અને હવે તમે જુઓ તો ઈ રેસ ટુ એક્સ નો તમને ગ્રાફ ખ્યાલ હોય તો આ રીતનો ગ્રાફ આવે. બરોબર. તો આની માટે કોઈ પણ પોઈન્ટ આગળ તમે ટેન્જન્ટ ડ્રો કરશો, ફોર એક્ઝામ્પલ હું અહીંયા એક ટેન્જન્ટ ડ્રો કરું તો એની માટે મને ઓલવેઝ અપવર્ડ જ તે, એટલે કે ટેન્જન્ટ કરતા ઉપર જ ગ્રાફ મળશે. અને આ શું કહેવાય? કોન્કેવ અપવર્ડ. આ જે ફંક્શન છે ઈ રેસ ટુ એક્સ એ બધા જ પોઈન્ટ આગળ સેમ નેચર ધરાવે છે. કયો? કોન્કેવ અપવર્ડ. હવે આમાં જ આગળ વધતા આપણે આજે આજનો બીજો એક્ઝામ્પલ જોઈએ. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ, એક્સ બિલોંગ્સ ટુ 0 ટુ 2π. હવે ડાયરેક્ટ મેથડ છે એ ફોલો કરું છું. બરોબર. તો એફ ડબલ ડેશ એક્સ મેળવવા માટે મારે પેલા એફ ડેશ એક્સ જોઈશે. એફ ડેશ એક્સ એટલે સાઇન એક્સ નું ડેરિવેટિવ શું થશે? કોસ એક્સ. અને એફ ડબલ ડેશ એક્સ શું મળશે આપણને? માઇનસ સાઇન એક્સ. હવે શું કરતા હતા? એફ ડબલ ડેશ એક્સ ઇક્વલ ટુ 0. તો એના પરથી શું મળશે? માઇનસ સાઇન એક્સ ઇક્વલ ટુ 0. આના પરથી સાઇન એક્સ ઇક્વલ ટુ 0, અને સાઇન ની વેલ્યુ 0 ક્યારે થશે? કયા ઇન્ટરવલમાં જોવાનું? 0 થી 2π માં. 0 થી 2π માં સાઇન ની વેલ્યુ ક્યારે 0 થાય છે? કયો પોઈન્ટ મળશે? એક્સ ઇક્વલ ટુ પાઈ. એક જ પોઈન્ટ મળશે. એકચ્યુઅલી થાય 0, પાઈ, 2π, 3π, આ રીતે ઇન્ફાઇનાઇટ સુધી. પણ ઇન્ટરવલ 0 થી 2π ગિવન છે, અને 0 ને 2π છે કેવા છે?
ઓપન છે, ક્લોઝ નથી, એટલે આપણને એક જ પોઈન્ટ મળશે, કયો? પાઈ. તો x ઇક્વલ ટુ પાઈ છે, આ કેમાં આવશે? ઇન્ટરવલ 0 to 2 પાઈમાં. તો જો 0 થી 2 પાઈ ઇન્ટરવલ હતો, આ વેલ્યુ 0, અહીંયા 2 પાઈ, તો એમાં વેલ્યુ એક મળી પાઈ. તો હવે બે ઇન્ટરવલ કયા થયા? 0 થી પાઈ અને પાઈ થી 2 પાઈ. હવે આ બે ઇન્ટરવલ માટે આપણે ચેક કરવાનું કે કયા ઇન્ટરવલમાં ફંક્શન છે એ કોન્કેવ અપવર્ડ છે અને કયા ઇન્ટરવલમાં કોન્કેવ ડાઉનવર્ડ છે. તો ફોર x belongs to 0 to 2 pi implies x belongs to 0 to pi union pi, 2 pi. જો આમાં પાઈ નથી લીધા, શું કામ? કારણ કે ત્યાં ફંક્શનનું સેકન્ડ ડેરિવેટિવ 0 થાય છે, અને સેકન્ડ ડેરિવેટિવ 0 થતું હોય તો ઈ પોઈન્ટ આગળ આપણને કોન્કેવિટી મળે નહીં, ત્યાં શું મળશે? પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન. હવે બે ઇન્ટરવલ મળ્યા, તો એની માટે બે કેસ લઉં. એમાં કેસ ફર્સ્ટ શું લઉં છું? x belongs to 0 to પાઈ. 0 to પાઈ હોય તો એમાંથી કોઈ પણ એક રેન્ડમ વેલ્યુ લઈ લો. 0 થી પાઈ એટલે ફર્સ્ટ ટુ ક્વોડ્રન્ટ થશે એટલું. આમાંથી હું જે નોન વેલ્યુ છે લઉં છું. ફોર એક્ઝામ્પલ x ઇક્વલ ટુ પાઈ બાય 4 અને બિલોંગ્સ ટુ શું છે? 0 to પાઈ. તો આના પરથી f ડબલ ડેશ x ઇઝ ઇક્વલ ટુ માઇનસ સાઇન x છે, તો એના પરથી f ડબલ ડેશ ઓફ પાઈ બાય 4 શું થશે? માઇનસ સાઇન પાઈ બાય 4. માઇનસ સાઇન પાઈ બાય 4 માટે f ડબલ ડેશ ઓફ પાઈ બાય 4 ઇક્વલ ટુ માઇનસ સાઇન પાઈ બાય 4 ની વેલ્યુ શું થશે? 1 બાય રૂટ 2. અને જો આ માઇનસ છે એટલે નેગેટિવ વેલ્યુ મળી, તો નેગેટિવ વેલ્યુ મળી f ડબલ ડેશ x ની. તો f ડબલ ડેશ ઓફ x less than 0 for x belongs to 0 to pi. Therefore f of x is concave શું થશે? Yes, downwards in interval 0 to pi. અને તમને ખબર જ છે sin x નો ગ્રાફ આ રીતનો થાય છે, બરોબર? તો જો 0 થી પાઈ એટલે અહીંયા, તો આ પોઈન્ટ આગળ કોઈ પણ પોઈન્ટ આગળ હું ટેન્જન્ટ ડ્રો કરું તો જો ક્યાં આવશે? નીચે જ આવે છે, એટલે આ કેવું થાય? કોન્કેવ ડાઉનવર્ડ. અને જો પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન શું મળ્યું? પાઈ, એટલે ત્યાં ફંક્શનની કોન્કેવિટી નેચર ચેન્જ થશે, એટલે અહીંયા કોન્કેવ ડાઉનવર્ડ તો મળ્યું, તો અહીંયા શું મળવું જોઈએ? અપવર્ડ્સ. અને એ ઓબ્વિયસ વસ્તુ છે, જો ગ્રાફિકલી તમે જોઈ શકો કે આ ટેન્જન્ટ ડ્રો કરું તો ટેન્જન્ટ કરતા ઉપર કર્વ છે, ઉપર કર્વ છે એટલે એ શું થઈ જાય? કોન્કેવ અપવર્ડ થઈ જાય. હવે એની માટે પણ આપણે થિયોરેટિકલ પ્રૂવ કરી લઈએ. કેસ 2 શું હતું? x belongs to pi to 2 pi. તો કોઈ એક વેલ્યુ લઈ લો. x ઇક્વલ ટુ 0 to 2 pi એટલે આ બે ક્વોડ્રન્ટ છે, એમાંથી હું આ વેલ્યુ લઉં છું, કઈ? 3 pi by 2. તો x ઇક્વલ ટુ 3 pi by 2 belongs to pi, 2 pi. તો f double dash of x is equal to minus sin x. f double dash of 3 pi by 2 is equal to minus sin 3 pi by 2 થશે. માઇનસ સાઇન 3 pi by 2 ને હું શું લખી શકું? પાઈ પ્લસ પાઈ બાય 2. પાઈ પ્લસ પાઈ એટલે ફંક્શન ચેન્જ થશે નહીં, કારણ કે શું આવ્યું? એક્સ એક્સિસ આવી એટલે ફંક્શન ચેન્જ ના થાય. પાઈ પ્લસ એટલે થર્ડ ક્વોડ્રન્ટમાં સાઇન કેવું છે? નેગેટિવ છે, એટલે માઇનસ સાઇન એંગલ શું છે? પાઈ બાય 2. માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે આવ્યું સાઇન પાઈ બાય 2. અને સાઇન પાઈ બાય 2 ની વેલ્યુ શું થાય? 1. અને આ શું આવ્યું? ગ્રેટર ધેન 0. તો જો f double dash x greater than 0 for x belongs to pi to 2 pi. Therefore function is concave upwards in interval pi, 2 pi. બરાબર? તો જો એક પોઈન્ટ આપણને f double dash x 0 મળતું હતું. લાસ્ટ લેક્ચરમાં આપણે એક્ઝામ્પલ જોયું, એમાં બે પોઈન્ટ મળતા હતા, એટલે ટોટલ 3 ઇન્ટરવલ મળ્યા. અહીંયા કેટલા ઇન્ટરવલ મળ્યા? 2. હવે એક પોઈન્ટ છે જ્યાં ફંક્શનનું સેકન્ડ ડેરિવેટિવ છે 0 થાય છે. કયો પોઈન્ટ? f double dash x equal to 0 ક્યાં થાય છે? પાઈ આગળ. તો ફોર પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન. પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન માટે શું કરવાનું? f double dash x ક્યાં 0 થાય છે? x equal to પાઈ. તો f double dash x તો equal to 0 જ છે, પણ આપણે ચેક કરવું પડશે કે f triple dash of x છે એ શું થવું જોઈએ? નોટ ઇક્વલ ટુ 0. તો f double dash x આપણી પાસે શું હતું? માઇનસ સાઇન x. આના પરથી f triple dash of x શું મળે આપણને? માઇનસ કોસ x. x ઇક્વલ ટુ પાઈ મૂકો તો f triple dash of
પાઈ શું થાય માઇનસ કોસ પાઈ કોસ પાઈની વેલ્યુ -1 એટલે માઇનસ માઇનસ +1 અને આ શું છે નોટ ઇક્વલ ટુ 0 એટલે કે આપણને x ઇક્વલ ટુ પાઈ આગળ પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન મળશે. હવે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શનની વેલ્યુ હેન્સ a f of a ઇક્વલ ટુ શું મળ્યું અહીંયા પાઈ f of a એટલે f of પાઈ અને f of x શું હતું sin x તો sin પાઈ વેલ્યુ આવી તો sin પાઈ ની વેલ્યુ શું થાય 0 એટલે અહીંયા આવશે પાઈ 0 is point of inflection for f of x equal to sin x બરાબર તો અહીંયા આપણને એક પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન મળે છે કયું પાઈ 0 તો આ હતા નેક્સ્ટ બે એક્ઝામ્પલ કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ્સના નેક્સ્ટ લેક્ચરમાં હજી પણ આના 2-3 એક્ઝામ્પલ આપણે સોલ્વ કરશું અને પછી આપણે જોશું ડબલ પોઈન્ટ્સ અને એના ટાઈપ્સ થેન્ક યુ ફોર જોઈનિંગ તો મિત્રો આ હતા બે એક્ઝામ્પલ કોન્કેવ અપવર્ડ કોન્કેવ ડાઉનવર્ડ્સ અને પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શનના ટોપિક રિલેટેડ નેક્સ્ટ લેક્ચરમાં હજી પણ આપણે આ ટોપિકના એક્ઝામ્પલ જોશું એના પછી આપણે જોશું ડબલ પોઈન્ટ કોને કહેવાય અને એના ટાઈપ્સ માટે કઈ કન્ડિશન છે અને એના એક્ઝામ્પલ જોશું થેન્ક યુ ફોર જોઈનિંગ